ગાઈઝ ગુડ મોર્નિંગ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગુજ્જુ બ્લોગ્સ એક નવા વ્લોગની સાથે. તો આજે છે 23 જાન્યુઆરી એટલે કે રવિવાર છે અને અમે અત્યારે ઉપર અગાસીમાં આવી ગયા છે અને અહીંયા પાપડી સુકાઈએ છીએ અમે અત્યારે અને અહીંયા ટાંકી ભરાઈ છે. હજુ તો બહુ બધું બાકી છે, ટાંકી ભરાઈ નથી. ટાંકી ભરાઈ જાય એટલે નીચે ટાંકી બંધ કરાવવાની છે અને અહીંયા અત્યારે પાપડી સૂકવીશું અમે. અને અહીંયા પાછળ સ્કૂલ છે, પછી અમે ડ્રોન ઉડાડીશું અને ત્યાં સુધી તમે અહીંયા હમણાં પાપડી સૂકી એનો ટાઈમ લેપ્સ જોજો. A few hours later. તો ગાઈઝ હમણાં અમે પાપડી ફેરવીને આવ્યા છે. એટલે ફેરવવી એટલા માટે પડે કારણ કે એક સાઈડે તાપના કારણે વધારે સુકાઈ જાય તો બીજી બાજુ રહી જાય એટલે એને ફેરવી પડે. અને આગળ રસ્તો થોડો ખરાબ છે. અત્યારે અમે ડ્રોન લીધું છે તો ડ્રોનનો થોડોક વિડીયો તો જોઈશે ને. તો નદીમાં આ જઈએ છીએ, નદી બાજુ શૂટિંગ ઉતારવા. તો ગાઈઝ અહીંયા બોર છે અને અહીંયા બોર અને આગળ રસ્તો ભયજનક છે તો પડવામાં થોડું ધ્યાન રાખજો તો પડી ના જવાય. એટલે અહીંયા ગટર લાઈન ક્યારે બનાવી? બનાવી લીધી છે. तो आप पाछळનો रस्तो છે. पहला जયારે मैं नहाना હતો ત્યારે यहाँ આવતો હતો. गाइस यहाँ से खतरों के खिलाड़ी वाला रास्ता है तो अभी हम यहाँ से जा रहे हैं. देखो इस तरफ खाई है और इस तरफ भी खाई है और अभी हम यहाँ जा रहे हैं घूमने के लिए. तो यहाँ पे भी खाई है. तो अब अवड़े हमें આવી ગયા છે સારા રસ્તામાં અને અહીંયા નાગ દાદા ભરાઈ રહ્યો છે. અહીંયા જો ગાઈસ અહીંયા નાગ દાદા ભરાઈ રહ્યો છે અંદર. આમાં જો આ છે સિનેમેટિક શોટ. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ નદી તરફ અને અત્યારે અહીંયા બહુ સુમસામ રસ્તો છે તો ડર પણ થોડો થોડો લાગે છે કારણ કે એકલા વડોદરામાં રહ્યા હોય બધા જંગલ જેવો અહીંયા વિસ્તાર છે. આ તમે જોઈ શકો છો કે જંગલ દેખાય છે. थोड़ा थोड़ा डर भी लगता है. इसको बोलने में बहुत शर्म आती है અને બોલવામાં બહુ શરમ આવે છે. એટલે આપણે આને યુટ્યુબર બનવાનો છે વહેલો મોડો તો આની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. નામ પછી આપવામાં આવશે. નામ સરપ્રાઈઝ છે એટલે પછી આપવામાં આવશે. અને અહીંયા આને કહેવાય છે દિવેલા. જે ખેતી જોઈ લો, જે ખેતી કરતા હોય એમને ખબર હશે કે આને દિવેલા કહેવાય. અને જ્યારે મોટા પાકી જાય પછી એને શું કરવાનું? તોડવાના, પછી એને પીલવાના, તો પછી એમાંથી દિવેલ નીકાળવામાં આવે છે અને દિવેલામાંથી પછી દિવેલ કાઢવાનું. એ બધી પ્રોસેસ જોઈ હોય તો તમારે યુટ્યુબમાં બહુ ચેનલો પડી છે, સર્ચ કરી લેવાની. ગાઈઝ હવે અહીંયાથી અમે રોડ પર આવી ગયા છે. રોડ હા અમે અહીંયાથી આવ્યા આ રસ્તાથી. હવે અહીંયા રોડે અમે નદી બાજુ જઈએ છીએ. આ પાછળનો રસ્તો સીધો આગળ હાઈવે આગળ મળશે. हाईवे में यहाँ पे कोहरा नहीं, अभी धूप खिली हुई है अच्छी खासी. ये है શાક का. આ છે શાક જેને કહેવાય શાક. બાદ અમે શાક એટલે શાક નહીં પણ શાકનું લાકડું જેમાંથી તમે સોફા ફર્નિચર બનાવો છો ને એ હાગડો. તો ગાઈસ આ છે એનો ભાઈ. એ તો બધાને ખબર જ છે કે આ મારો ભાઈ છે. અને આ છે બંબુ. અને કહેવાય બંબુનું ઝાડ જેમાંથી ઓસણ કહેવાય. વાંસ ઓસણ એને ઓસણ કહેવાય પણ તમે લોકો એને બંબુ કહો છો મને ખબર છે. કોઈને મારવા હાટું લાકડું બનાવે. હવે તો ગાઈસ હવે અમે આવી ગયા છે ગામના મેઇન રોડે. અહીંથી થોડુંક આગળ છે નદી તો બતાવીએ તમને હવે આગળ.
તો આ અમે પહોંચી ગયા છે હવે પહોંચી ગયા છે મેરિયા નદી એ અમારા ગામની તો છે. ગાઈઝ અમે આ પહોંચી ગયા છે નદી પાસે. આ છે અમારા ગામની નદી, મેરિયા નદી. પેલા તો એક શીરો શાંતિથી હોધીશું, પછી છાંયડો, મતલબ છાંયડો. પછી ત્યાં ડ્રોન સેટઅપ કરીશું, પછી ખુલ્લું જ છે આજુબાજુ તો. અને પવન પણ બહુ જ નોર્મલ છે એટલે તો ઉડાશે. તો પેલા શીરો હોધી. તો ગાઈસ પેલો રેતી પૂરો જઈ રહ્યો છે. અહીંયા સ્મશાન ઘાટ છે એટલા માટે બધા ડરી રહ્યા છે, એટલે પેલું એ મૂક્યું છે, કારું કપડું એની આગળ નહીં બધું મૂક્યું છે. તંત્ર વિદ્યા અહીંયા હા, જાણી રહ્યા. અમારા સાહેબને એવું કેવું છે કે એની આગળ ના જવાય. હા, પણ હવે શું કરવાનું, આ ગામડું છે એટલે આપણે માની તો લઈએ. એક કામ કરીશું આપણે. આ સાલા પેલ બાજુ મને ડાઉટ શું લાગે છે ખબર છે ગાઈસ, કે અહીંયા પક્ષી છે, તો કદાચ પક્ષી આપણા ડ્રોનને નુકસાન ના પહોંચાડે. ટ્રાય કરી જોઈએ. Guess it's been a while since I fell in love, but after last time, don't wanna mess things up. You're so beautiful, and I can't deny. My heart is always with you, my head's always stuck in time. Love, let me go, 'cause I've been holding on for far too long. I've been fighting and keeping strong, now you just gotta let me go. Time, wash away every feeling that can cause me pain. All these memories I can't escape, can you let them all wash away? હા, તો આ કંઈક પક્ષી બેઠું છે અહીં, ખબર નહીં, નદીની નજીક. અને આ આવી થોડી ઘણી નદી છે અહીં. થોડાક ડ્રોન શોટ લઈએ હવે, તો ચાલો ડ્રોન શોટ. સારું. હો પાટ. તો અહીં છે અમારા ગામની ડેરી.
હા પેલી દૂર આ વાળી છે અમારા ગામની ડેરી અને અહીંયા છે સત્યવનનું સત્યવનનું મંદિર. મંદિર. હવે અમે અહીંયાથી આવ્યા હતા એટલે અહીંથી પાછા જતા રહીએ છીએ. ચાલ અહીં અહીં ગેરેજ બધા છે. અહીં ગેરેજ હોય ચલો બસ ગેરેજ છે હા જેના વિક્રમભાઈ બેઠા છે. ચાલો હવે પાછા જાય ત્યાં હતા ત્યાંથી તો અમે અત્યારે ડ્રોન શોટ લઈ લીધું છે, તમે જોઈ લીધો હશે આગળ. અને હવે પાછા જ્યાંથી આવ્યા હતા ત્યાં રસ્તે પડી ગયા છે. તો મળીએ તમને ઘરે જઈને. અને થાકી ગયા છે, તાપ બહુ લાગે तब तक છે. देखते हैं गाइस. તબ તક સાવધાન રહે, સેફ રહે, સતર્ક રહે. A few moments later. આની ઓખો પેલ બાજુ છે પણ આ બાજુ બતાડે. ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે. તો તમને કેવું લાગે છે? થોડું સારું લાગે છે અને થોડું કંટાળો આવે છે કેટલું દૂર જવાનું છે તમારે દૂર જવાનું છે ને, એ વાત તમારી સાચી છે. પણ સારું લાગે છે ઘેર જઈશું એટલે તમારે મને તો બહુ સારું લાગે છે તમને. તમારે તો અહીંયા જ રહેવાનું છે ને. સાલા મને ખરાબ કે છે તો ગાઈસ હવે અમારી ગાડી આવી ગઈ છે, તો હવે આપણે આપણા પોટલા મૂકીને જઈશું પાછા. હા હવે લે. ખબર તો હવે અમે પાછા જઈએ છે. આ લોકો વળગે જશે, અમે કરજણ જઈશું બરાબર. હા.